వర్ణివేశరమణీయదర్శనం మందహాసరుచిరాననాంబుజం పూజితం సురనరోత్తమేర్ముదా ధర్మనందనమహం విచింతయే. ఓం అవతారిణే శ్రీ స్వామి నారాయణాయ నమో నమః. శ్రీ సహజానందాయ నీలకంఠాయ చ నమో నమః. శ్రీ గురుచరణ కమలేభ్యో నమో నమః. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની. શ્રી હરે કૃષ્ણ મહારાજની. શ્રી ઘનશ્યામ મહારાજની. કથા સાંભળનારા દરેક ભક્તને ખૂબ પ્રેમથી જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર પુર ત્રીજું તરંગ 24મું. ષટચક્રનું વર્ણન આ તરંગમાં આવશે. અબ ષટચક્ર કી વારતા પૃથક પૃથક કહું જોય શ્રી સહજાનંદ સ્વામી જો દેખાય દાસ કુસોય. અબ સટ ચક્ર કી વારતા પ્રથક પ્રથક કહું જોય. ગઈકાલની કથામાં આપણે સાંભળ્યું હતું ભગવાન શ્રીએ સમાધિ પ્રકરણ ચાલુ કરાવ્યું. ઇટ વોઝ સનરાઈઝ ઓફ અવર સંપ્રદાય. સૂર્યોદય હતો. ચપટીમાં જીવોનું કલ્યાણ કરવા માટે પ્રગટ થયેલા પ્રગટ પુરુષોત્તમ ભગવાન શ્રીહરિએ તુરંત જીવોને સમજાવવા માટે પોતાનું ઐશ્વર્ય પ્રગટ કર્યું. જે જેના આશ્રિત હતા તેને તેના ઈષ્ટદેવના દર્શન કરાવ્યા. પછી લોકો વાતો કરવા લાગ્યા દિવ્ય સમાધિના અનુભવોની. કેવા અનુભવો હતા, કેવી સમાધિ કરાવી હતી, ષટચક્રના દર્શન કરાવ્યા હતા. હવે આ ષટચક્ર શું છે પેલા થોડું સમજી લઈએ. અજયભાઈ, આપણે ત્યાં યોગશાસ્ત્ર છે. યોગશાસ્ત્ર એટલે યોગની પ્રક્રિયા દ્વારા પરમાત્માનો યોગ કરાવે તે શાસ્ત્ર. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. સમાધિ એટલે સાક્ષાત ફેસ ટુ ફેસ પરમાત્માનું મિલન એટલે યોગ. એ શાસ્ત્ર, એનું નામ યોગશાસ્ત્ર. આ શાસ્ત્રના પ્રણેતા છે ભગવાન પતંજલિ. ભગવાન પતંજલિ ભગવાનના નિત્ય મુક્ત, ભગવાનના નિત્ય સેવક શેષ નારાયણ એ જ દિવ્ય જ્ઞાન આ પૃથ્વી ઉપર પ્રગટ કરવા માટે પધાર્યા. એનું જ નામ પડ્યું પતંજલિ. પરમાત્મા સુધી પહોંચવા માટેનો શ્રેષ્ઠ અને સારો માર્ગ, એનું નામ યોગશાસ્ત્ર. આ યોગશાસ્ત્રના યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન ત્યાં સુધીની ઘણી વાત આપણે સાંભળી છે. પણ સમાધિની ભૂમિકામાં જતા જીવ જ્યારે સમાધિની ભૂમિકામાં પ્રવેશે છે ત્યારે એનો આત્મા, એનો ચૈતન્ય, જેવી રીતે તમે પ્લેનમાં બેસી જાઓ, પ્લેન આકાશમાં ઉડવા લાગે પછી કેવું દેખાય તમને? જુદું દેખાય. મોટા મકાન કેવા દેખાય? નાના દેખાય. તમે આકાશમાં એકદમ ઊંચે 20-30 હજાર ફૂટ ઉપર ચડી જાઓ અને પછી તમને ચારે બાજુ જાણે વાદળાઓ હોય, ધરતી દેખાય નહીં, સમુદ્ર દેખાય નહીં, નવું દેખાય. એવી રીતે યોગની ભૂમિકામાં પ્રવેશી ચૂકેલો યોગી એ શરીરની અંદરથી
પરમાત્માના મિલન સુધી જ્યારે જાય છે ત્યારે શરીરમાં છ ચક્ર છે, છ સ્ટેશન છે, એ સ્ટેશનમાંથી પસાર થઈને જાય છે. અહીંયા બ્રહ્મરંધ્ર સુધી આવે છે, બ્રહ્મરંધ્રથી અર્ચિર માર્ગ છે, એક દિવ્ય માર્ગ છે, અતિ દિવ્ય, જેનું વચનામૃતમાં પણ મહારાજે વાત કરી છે, એ અર્ચિર માર્ગથી આત્મા પરમાત્મા સુધી પહોંચી જાય છે, એ સમાધિ છે. સમાધિમાં ગયેલો આત્મા એ સુષુમણા નાડીનો માર્ગ છે, ઈડા અને પિંગલા, ડાબો ભાગ ઈડા નાડીનો છે, જમણો ભાગ પિંગલા નાડીનો છે. ડાબો ભાગ ચંદ્રનાડી છે, જમણો ભાગ સૂર્યનાડી છે. અમદાવાદનું વચનામૃત પહેલું એટલા માટે મહારાજ એમ કહે, ડાબા નેત્રમાં ચંદ્રનું ધ્યાન કરે, જમણા નેત્રમાં સૂર્યનું ધ્યાન કરે. હઠ યોગ પ્રદીપિકા નામનું શાસ્ત્ર, અત્યંત જૂનું. આ તો ગુરુજીની કૃપા એટલે આ બધા શાસ્ત્રો થોડા ઘણા જાણ્યા છે, વાંચ્યા છે, સાંભળ્યા છે. બાકી આ વિષય તો એટલો ગહન છે, તમે હમણાં સાંભળશો એટલે ખબર પડશે. વચનામૃતમાં મહારાજે વાત કરી, જેમાં પછી ડાબા પડખે સુવાનું રીઝન શું છે? તમે ડાબા પડખે સુવો, તમારો આખો ડાબો ભાગ દબાય છે, એટલે ચંદ્રનાડી દબાય છે. ચંદ્રનાડી દબાવાને કારણે જમણો ભાગ, જમણા ભાગમાં વહેતી નાડીઓ જેમાં મુખ્ય છે પિંગલા નાડી, એનું સર્ક્યુલેશન ફાસ્ટ થાય છે, એટલે સૂર્યનાડી ઉત્તેજિત થાય છે. સૂર્યનાડી ઉત્તેજિત થવાને કારણે ડાયજેશન ખૂબ સરસ થઈ જાય છે. એટલી સરસ યોગની નાની નાની વાત જે શરીરના સ્વાસ્થ્યને પણ સુધારે છે, મનને માનસિક શક્તિઓ વિશેષ પ્રદાન કરે છે, અને એના કરતા આત્માને પરમાત્મા જેવો ઝળહળતો દેખાડી આત્માના દિવ્ય પ્રકાશમાં પરમાત્માના દર્શન કરાવે છે. એ છેલ્લી જે ભૂમિકા એનું વર્ણન આમાં છે, એ છ સ્ટેશન એટલે છ ચક્ર. એ કયું સ્ટેશન છે, કેવું સ્ટેશન છે, એનું વર્ણન હવે આપણે સાંભળીએ છીએ. તમે ધ્યાનથી સાંભળશો તો થોડું ઘણું તમને સમજાશે પણ ખરું. જે ભક્તો ટોડલા ગોપાલાનંદ સ્વામીનું જન્મસ્થાન છે ત્યાં ગયા હોય, એમણે જરૂર મંદિરમાં બાજુમાં એક મોટી મૂર્તિ છે સદગુરુ ગોપાલાનંદ સ્વામીની, અમે દર્શન કર્યા છે. આજે તમને ઓનલાઈન અમે ફોટા કાઢ્યા છે થોડા, એટલું રિઝલ્ટ સારું નથી પણ દેખાશે. આ ગોપાલાનંદ સ્વામીની મૂર્તિ, સ્વામી યોગી હતા, યોગની આઠે આઠ પ્રક્રિયાઓ સ્વામીએ સિદ્ધ કરી હતી. આ કળિયુગમાં આવા મહાન યોગી મળવા દુર્લભ છે. સ્વામી અષ્ટાંગયોગ સિદ્ધ કરતા સ્વામીના શરીરમાંથી તેજ નીકળતું, ઝળહળતું તેજ નીકળતું, અને આ સ્વામીના દિવ્ય દર્શન એ ચિત્રમાં કંડાર્યા છે. છે છ ચક્ર એની ભૂમિકા ગોપાલાનંદ સ્વામીના શરીરમાં દિવ્ય રૂપે દેખાણી, એ ચિત્રમાં ચિત્રાણી, અને એ ચિત્ર આજે પણ ટોડલામાં પ્રસાદીનું ચિત્ર ત્યાં બિરાજમાન છે, જેમાં છે છ ચક્ર કેવા છે એનું વર્ણન છે. તો સાંભળજો. શ્રી સહજાનંદ સ્વામી શ્રીહરિ પોતાના ભક્તોને ષટ ચક્ર દેખાડતા હતા, તેની વાત હવે હું અલગ અલગ કહું છું. પહેલા નંબર વન, પહેલા ચક્રનું સ્થાન બતાવું છું અને તેનું નામ કહું છું. કમળની પાંખડીઓ, તેના દેવતાનું નામ, જપની સંખ્યા, સમય અને સ્થાન પણ કહું છું. પ્રથમ ગુદા સ્થાને મૂલાધાર નામનું ચક્ર છે. આપણા શરીરની રચનામાં ખાલી એનું લોકેશન બતાવવામાં આવ્યું છે, કઈ જગ્યાથી આ ચક્રની શરૂઆત થાય છે. મળ વિસર્જનનો જે ભાગ છે ત્યાંથી, એટલે જગ્યા એક્ઝેક્ટ જગ્યાની પણ એ જગ્યાની પાસે આ ચક્ર છે. એનું નામ છે મૂલાધાર. તેને ચાર પાંખડી છે. બપોરિયા જેવો વર્ણ એટલે કે પ્રકાશ છે, એનો રંગ છે. ચાર પાંખડીઓમાં વ આદિ ચાર અક્ષરના સ્થાન છે. તે તેના ફળે સહિત રહ્યા છે. તે ચક્રના મધ્યમાં ગણપતિનું સ્થાન છે. એ ગણપતિ ચતુર્ભુજ છે. તેમના ચાર હાથમાં પાસ, અંકુશ, પરસુ અને અભયદાન છે.
શુદ્ધિ અને બુદ્ધિ નામની બે સ્ત્રીઓ બાજુમાં ઉપાસના કરી હોય કરી રહી હોય તેવી છે. લક્ષ અને લાભ નામે બે પુત્ર સેવામાં રહ્યા છે, તેમનું વાહન ઉંદર છે. આટલા ગણપતિ દેવની પાસે રહ્યા છે એમ જાણું. તે ચક્રમાં યોગી એક ઘડી અને ચાર પળ રહે છે, એટલા સમયમાં 600 અજપા જપ કરે છે અને પછી પાછો પોતાના દેહમાં આવે છે. તમે બસમાં કે ટ્રેનમાં બેસો તો ટ્રેન જાય છે વડોદરાથી મુંબઈ સુધી, પણ તમે ભાડું ખાલી સુરત સુધીનું આપ્યું છે તો સ્ટેશન આવે તમે શું કરો? ઉતરી જાઓ. પણ ટ્રેન તો ક્યાં સુધી જાય છે? બોમ્બે સુધી. એમ આપણા શરીરની આ સુષુમણા નાડી, એમાં જ્યારે આત્માનો પ્રવેશ થાય, સુષુમણા નાડીમાં આત્માનો પ્રવેશ થાય ત્યાં કાળ કર્મ ને માયા ત્રણની ગતિ નથી. જેમ ભગવાન કાળ કર્મ માયાથી પર છે, એમ યોગના 7 અંગ સિદ્ધ થઈ ગયા, 8મો અંગ જી ચાલુ છે, ત્યારે એને ભગવાન એટલી બધી પાત્રતા આપી દે છે, શક્તિ આપી દે છે, ઐશ્વર્ય આપી દે છે, એ યોગી 1000 વર્ષ 2000 વર્ષ પણ જીવી શકે છે. અમે હિમાલયમાં ગયા છીએ, મેં કથામાં 2-3 વાર વાત કરી હતી. આજે પણ હિમાલયમાં એવા યોગી છે. આજે પણ એક યોગીના દર્શન તો ગુરુજીએ કર્યા છે, આપણા સંતોએ કર્યા છે. હું નહોતો જઈ શક્યો સાથે, ત્યાં જ હતો, પહાડ ઉપર ચડવાનું હતું, આપણું કામ નહીં, આપણે તો ગબડી પડ્યા. 50-60 જણાએ ચાલુ કર્યું, ખાલી 5 જણા પહોંચ્યા ઉપર. આજે છે આ ઐશ્વર્ય, આ શક્તિ, આ સિદ્ધિ, આ સમૃદ્ધિ, આ બધાના મૂળમાં કયું તત્વ છે? પરમાત્મા સાથેનું જોડાણ કયું તત્વ છે? અરે ભગત, થોડા ફોટા બતાવી દેજો. આ તમને બતાવે છે ગોપાળાનંદ સ્વામીની મૂર્તિ, આખી મૂર્તિ છે. તમે જુઓ, 6 ચક્ર એમાં દેખાય છે. 6-6 ચક્ર સ્વામીના શરીરમાં દેખાય છે. સ્વામીની જે મૂર્તિ છે, સ્વામીનું જે સ્વરૂપ છે, સ્વામી જ્યારે ધ્યાનમાં બેસતા શરીરમાંથી દિવ્ય પ્રકાશ છૂટતો, મસ્તકના બ્રહ્મરંધ્ર સુધીના બધા ચક્રોમાં દેખાય છે. અત્યારે આપણે ભૌતિક શક્તિઓને જાણીએ છીએ. વિમાન છે, ભૌતિક શક્તિ છે, એમાં બેઠો એ હાથ હલાવ્યા વિના, પગથી ચાલ્યા વિના ક્યાં પહોંચી જાય? ઇન્ડિયા પહોંચી જાય. ચાલ્યા વિના ઇન્ડિયા પહોંચે? ઉડ્યા વિના ઇન્ડિયા પહોંચી જાય? પહોંચી જાય. કેમ? વિમાન એક ભૌતિક શક્તિ, પ્લેન એક ભૌતિક શક્તિ છે, એને જાણીએ છીએ. મહાભારતમાં વાત આવે છે અજયભાઈ કે ભગવાન વ્યાસ પધાર્યા, યુદ્ધ નક્કી થઈ ગયું હતું, ધૃતરાષ્ટ્ર રડતા હતા, યુદ્ધ થશે, કાલે શું થશે, કોણ હારશે, કોણ જીતશે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતઃ યુત્સવઃ મામકઃ પાંડવાશ્ચૈવ, આ બધા શું કરશે? રડતા ધૃતરાષ્ટ્રને જોઈને દયાળુ ભગવાન વ્યાસે કૃપા કરી કે તમારો અંગત દૂત સેવક સંજય, એને હું વરદાન આપું છું, દૂરદ્રષ્ટિ આપું છું. કઈ દ્રષ્ટિ આપું છું? દૂરદ્રષ્ટિ આપું છું. તમારી સાથે બેઠો બેઠો યુદ્ધને જોઈ શકશે અને તમને બધું સંભળાવશે. મહાભારતના સમયમાં વ્યાસની કૃપાથી સંજયને દૂરદ્રષ્ટિ મળી હતી. અને આજે આ ઇન્ટરનેટની કથા જેટલા સાંભળે છે બધા કઈ દ્રષ્ટિ લઈને બેઠા છે? બોલો, તમને વ્યાસ ભગવાને આશીર્વાદ નથી આપ્યા, પણ વિજ્ઞાને આશીર્વાદ આપ્યા છે. એટલે પૂજ્ય ગુરુજી બોલ્યા હતા, વિજ્ઞાન છે પણ ઈશ્વરનો અંશ છે. વિજ્ઞાનનો આભાર, એનો ઉપકાર આ પૃથ્વી ઉપર ક્યારેય આપણે ભૂલી નહીં શકીએ. એને સંશોધનો કર્યા છે, એને સમાજને એટલું મોટું યોગદાન આપ્યું છે. એવી જ રીતે આધ્યાત્મિક જગતમાં આપણા ઋષિ મુનિઓએ જે યોગદાન આપ્યું છે, યુગો જશે સદીઓ વિતશે છતાં લોકો નહીં ભૂલી શકે. આજે ઇન્ડિયન યોગને કોઈ નથી જાણતું, પણ અમેરિકન યોગાને બધા જ. અહીંયા બાજુમાં સેન્ટર છે, યોગા સેન્ટર, તમે જોયું ને, આપણે આ રેડિયો સેટથી આગળ જઈએ ને ત્યાં જ છે. રેકી, સુદર્શના ધ્યાન, વિપસ્યના ધ્યાન, આ જેટલા પ્રકારો છે ને, આ બધાના મૂળમાં આ જ છે. શરીરની તાકાત છે, સમજો છો ને? શરીરની તાકાત છે. લાત મારી કોઈ દિવાલને તોડી નાખે, માથાથી કોઈ નાળિયેર ફોડી નાખે,
એના કરતા અનંત ગણી તાકાત મનમાં છે, માનસિક શક્તિઓ પડી છે, સુસુપ્ત શક્તિઓ છે, લેટેન્ટ પાવર. આ સુસુપ્ત શક્તિને જાગૃત કરવા માટે અંતરની યાત્રા કરવી પડે છે. અને આ અંતરની યાત્રા જે શરૂ થાય, યુનિવર્સલ પાવર જેને કહેવામાં આવે છે, મનુષ્યના જીવનમાં ઉતરે છે આ દિવ્ય પાવર. તો આપણે સાંભળતા જઈએ, આ છ ચક્ર સુષુમણા નાડીના માર્ગે છે. ઈડા પિંગલામાં તો જીવ પ્રાણી માત્ર રહે છે, પણ સુષુમણામાં યોગીનો પ્રવેશ થાય છે. પહેલું ચક્ર ગુદાના સ્થાનની બાજુમાં, જેને મૂલાધાર ચક્ર કહેવાય છે. આ ચક્ર એનું નામ છે મૂલાધાર, એના ઈષ્ટદેવ છે ગણપતિ. વ આદિ ચાર અક્ષર. હવે મેં બહુ શોધ્યું પણ અક્ષર મને મળ્યા નથી, એટલે માફ કરજો. કોઈ મને ક્વેશ્ચન પૂછે કયા ચાર, પણ આપણા શાસ્ત્રો એટલા દિવ્ય છે અજયભાઈ, ચાલો તમને પ્રેક્ટિકલ કરાવું. હું તો અહીંના અમેરિકાના બે ચાર સારા સંસ્કૃતના પ્રોફેસરો એને મળું, ક્યારેક વાત થાય. ધે આર રિયલી સો ઇમ્પ્રેસ્ડ કે આ લેંગ્વેજ, દિવ્ય ભાષા, દેવોની ભાષા, સંસ્કૃત ભાષા 2000, 5000, 7000 વર્ષ પહેલા આ ભાષાએ જે આપ્યું છે એ આજે પણ વિજ્ઞાન નથી શોધી શક્યું. વરાહ મિહિર કેટલા વર્ષો પહેલા થયા, વારાહી સંગીતા નામનો ગ્રંથ લખ્યો, તમે જાણો, તમે તપાસો, જુઓ એ સમયમાં પૃથ્વીનું માપ, પૃથ્વીનું વજન, ગ્રહોની ગતિ જોયું તમે, આશ્ચર્ય છે. હા, પણ આપણે અત્યારે આ વાત ચાલે છે એટલે એ વાત સમજી લઈએ. ક બોલો, ક ક ક બોલવું પડે દાદા, તો ક. જો તમારા ઓઠ ખુલ્લા છે, દાંતે ખુલ્લા છે, જીભ પણ હલતી નથી. અકુહ વિસર્જનીયા નામ કંઠ, રેતુ લસા નામ. હવે આ ભગત પણ એ ભણવા મળ્યા છે. ક બોલો. હવે ઓઠ છૂટા રાખજો, દાંત પણ છૂટા રાખજો, જીભ જ્યાં હતી ત્યાં ત્યાં રાખજો. ક ક પછી બીજો અક્ષર તરત બોલો, એ બોલવાનું ક. ત જીભ કેમ હલાવી તમે બધા, મને ખબર પડી ગઈ. જીભ હલવી જ ના જોઈએ તમારી, દાંત હલવા જ ના જોઈએ. ક ત પોસિબલ જ નથી. ઋષિ મુનિઓએ સંશોધન કર્યું. ત થ દ ધ ન રે તુ લ સા નામ દંતા. દાંતની મોશન વિના, દાંતની મોશન વિના તમે ક્યારે પણ ત ન બોલી શકો. જીભ જ્યારે દાંતને સ્પર્શે છે, ટ્રાય કરો, એના એના વગર ટ્રાય કરો, બોલી જ ન શકો. પાંચ અક્ષર જીભ અને દાંતના સ્પર્શથી નીકળે છે. કયા અક્ષર? ત થ દ ધ ન. હવે પ જોઈએ આપણે બધા અક્ષરનું, એક એક અક્ષરનું કેટલું ડીપ સાયન્સ આપણા ઋષિ મુનિઓએ શોધેલું વર્ષો પહેલા ભગવાન શિવની કૃપાથી. ક બોલો. કોઈ મોશન નથી તમે જોયું, કારણ કે ક નો ધ્વનિ કંઠમાંથી ડાયરેક્ટ નીકળે છે. એટલે ક ઘણા ખરા પ્રાણી પણ બોલી શકે એવું લખ્યું. ક પ્રાણી પણ બોલી શકે, ત બધા ન બોલી શકે, અને પ તો કોક જ બોલી શકે. હવે ક, હવે પ બોલો, ઓઠને અડાડ્યા વગર ટ્રાય કરો એકવાર, બોલો બધા લાઈવ સાંભળે છે બધા બોલો. ઓઠને હલાવ્યા વિના, અડાડ્યા વિના પ બોલો. ક બોલો, અડાડ્યા વિના ક બોલાય, તો પણ બોલાય. ઓઠને અડાડ્યા વિના, હલાવ્યા વિના ઉપુ પદ્માનિયાના મોષ્ઠો આવું લખ્યું. ઓષ્ઠ્ય વર્ણ છે. ટૂંકમાં એક એક નાનામાં નાનું સટલેસ્ટ સાયન્સ, સૂક્ષ્મ સાયન્સ, એક એક અક્ષરનું આપણા બોડીમાં ક્યાં કયા અક્ષર ક્યાંથી જનરેટ થાય છે, એનું મૂળ શું છે. આ તો ઋષિ મુનિઓએ આપણા મોઢાનું ખાલી ચિત્ર બતાવ્યું, પણ એના કરતા ઊંડું યોગશાસ્ત્ર એમ કહે છે. હવે થોડું વચનાવૃત વાંચી લઈએ. યોગશાસ્ત્ર એમ કહે છે કે આ બધા અક્ષર ભલે નીકળે છે મોઢામાંથી, પણ એનો નાદ, નાદ એટલે સમજો ને સાઉન્ડ, એનો વોઇસ એ આપણા શરીરમાંથી પ્રગટ થાય છે. વ તમે જ્યારે બોલો છો ને ત્યારે તમારા શરીરના નીચામાં નીચેનો જે ભાગ છે ને
ત્યાંથી જે ધ્વનિ પ્રગટ થાય છે એવા ચાર અક્ષર છે. બધા અક્ષરનો આવશે આગળ. આપણે એ નથી સમજી શકતા, પણ યોગી જ્યારે યોગની સમાધિમાં જાય છે, સમાધિના દરવાજા સુધી પહોંચે છે, મૂલાધાર ચક્રમાં પ્રવેશ કરે છે, ચાર પાંખડી વાળું કમળ છે, એ કમળમાં ગણપતિ બેઠા છે, ચાર હાથ છે, એ ચાર હાથમાં અલગ અલગ આયુધ એમણે ધારણ કર્યા છે, અંકુશ, પરસુ, અભયદાન અને પાસ, અને આસપાસ શુદ્ધિ અને બુદ્ધિ નામની બે પત્નીઓ ઉપાસના કરે છે, સેવા કરે છે, લક્ષ અને લાભ બે પુત્ર એમની સેવામાં છે, ઉંદર એમનું વાહન છે, ત્યાં યોગી જ્યારે પ્રવેશે છે, અજપાજપ એટલું બધું એ યોગી ડીપ સાયન્સમાં ઉતરી ગયો હોય છે. અજપાજપ એટલે શું એ સમજાવું. સ્વામિનારાયણ આપણે બોલીએ છીએ આ જપ છે, પણ કોઈને સંભળાય નહીં, ખાલી ઓઠ હલાવીએ, ઓઠ હલતા કોઈને દેખાય અને જપ કરીએ, ઉપાંશુ જપ છે. પેલા જપ છે, આ ઉપાંશુ જપ છે. ઉપાંશુ જપ પણ તમે બંધ કરી દો, ઓઠ પણ હલે નહીં, જીભ પણ હલે નહીં, મનમાં ખાલી સ્વામિનારાયણ મનથી, એ માનસિક જપ છે. માનસિક જપ કરતા પણ ઊંડું એક જપનું તત્વ છે. તમે ચાલો છો, તમે સુઈ જાઓ છો ત્યારે શ્વાસ લો છો, ઇઝ ધેર એની એફર્ટ? કોઈ મહેનત છે? મહેનત વિના તમે સૂતા છો છતાં શ્વાસ ચાલુ છે. તમે ચાલો છો, પગને આગળ પાછળ ગોઠવા માટે મહેનત કરો છો. ઇટ ઇઝ અ સાયકલ પ્રી ડિસાઇડેડ બાય ગોડ ઇન અવર બોડી. કોઈને લકવો થાય તાકું પાછું થવા માંડે, પછી પાર્કિન્સન્સ થઈ જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. આ ઓટોમેટિક સાયન્સ જેમ છે, એમ જ્યારે યોગી આવી રીતે પછી યોગ દશામાં જાય છે, એના ઓઠ નથી હલતા, એનું મન પણ એટલું સ્થિર કાચ જેવું થઈ ગયું છે, પણ આ જગ્યાએ જે અજપાજપ, એટલે જપ દેખાતા નથી છતાં પણ એ જપ ત્યાં થાય છે, સતત ચાલુ છે, મંત્ર જપ, આવી રીતનો જપ. વચનામૃત પ્રથમનું 25મું, શ્રીજી મહારાજા બધી વાત આમાં કરી છે. ઘણા બધા વચનામૃતમાં છે, પણ આ એક વચનામૃત આપણે વાંચીએ, સાંભળજો. આત્મનિષ્ઠા અને ભગવાનનો મહાત્મ્ય, આ બેની વાત કરતા મહારાજ બોલ્યા, એ બે વાના તો ભગવાનના ભક્તને દ્રઢપણે સાધવા. કયા બે? આત્મનિષ્ઠા, એટલે હું આત્મા છું, હું દેહ નથી, દેહથી પૃથક, ઇન્દ્રિયોથી પૃથક, અંતઃકરણથી પૃથક, હું ચૈતન્ય, બ્રહ્મ, અક્ષર એવો આત્મા છું. આપણે ક્યારેય વિચાર કર્યો? નંબર ગયો. આત્મનિષ્ઠા કાચી એટલે મહાત્મ્ય નિષ્ઠા પણ. આ બે વાના ભગવાનના ભક્તને દ્રઢપણે સાધવા, એ બેમાં જેટલી ખામી એટલી સમાધિમાં નડે છે. તે હમણાં અમે એક હરિભક્તને સમાધિ કરાવી અને તેજ દેખાણું, તેજને જોઈને ચીસો પાડવા માંડી, હું બળું છું, માટે સમાધિવાળાને પણ આત્મજ્ઞાનનું જરૂર કામ પડે છે. અને પોતાનું સ્વરૂપ આત્મા ન જાણે અને દેહ માને તો તેને ઘણી કાચપ રહી જાય છે. અને અમે તે હરિભક્તને સમજાવ્યું, તારું સ્વરૂપ તો આત્મા છે, દેહ નથી. આ લાડકીબાઈ નામ આ ભાતનો દેહ તે તું નથી, તું તો અછેદ્ય, અભેદ્ય એવો આત્મા, એ તારું સ્વરૂપ છે. પછી અમે તેને ફરી સમાધિ કરાવીને કહ્યું, ગણપતિને સ્થાનકે ચાર પાંખડીવાળું કમળ છે, ત્યાં જઈને તારું સ્વરૂપ જો. આવી વાત છે એમ. અને જ્યારે સમાધિવાળો ગણપતિને સ્થાનકે જાય છે, ત્યાં નાદ સંભળાય છે, એ ચાર પાંખડી છે ને એમાંથી ધ્વનિ, આપણે નથી સાઉન્ડ એન્ડ લાઇટ શો હમણાં ચાલતા, આ બધા અંદરથી ચાલુ થયા છે. દિવ્ય પ્રકાશ પણ છે, બપોરિયા જેવો રંગનો એ પ્રકાશ છે. ગોપાળાન સ્વામીના ફોટામાં જુઓ, છએ છ ચક્ર, એના કમળની રચના જુદી છે, એનો પ્રકાશ પણ જુદો છે, એનો સાઉન્ડ એ પણ જુદો છે. એ નાદ કયો નાદ? અક્ષરોનો, વ વગેરે અક્ષરોનો મૂળ નાદ, નાદ સંભળાય છે. તેથી પર બ્રહ્માના સ્થાનકને વિશે જાય છે. બીજું ચક્ર જે આવશે તે બ્રહ્માનું ચક્ર છે. બ્રહ્માના સ્થાનકને વિશે જાય છે ત્યારે નાદ પણ તેથી ઘણો સંભળાય છે, પ્રકાશ પણ તેથી અતિશય ઘણો દેખાય છે. તેથી પર વિષ્ણુને સ્થાનકે જાય છે, તેથી અતિશય નાદ સંભળાય છે, પ્રકાશ પણ અતિશય દેખાય છે. એવી રીતે
જેમ જેમ ઊંચા ઊંચા સ્થાનકને વિશે જાય છે તેમ તેમ વધુ વધુ નાદ અને પ્રકાશ વધુ વધુ દેખાય છે. એવી રીતે સમાધિમાં અતિશય તેજ દેખાય છે, અતિશય નાદ થાય છે અને કડાકા અતિશય થાય છે. ગમે તેવો ધીરજવાન હોય તો પણ કાયરપણું આવી જાય છે. કોણે વાત કરી છે? શ્રીજી મહારાજે. આ વચનામૃત ગ્રંથની વાત, એ જ વાત ડિટેલમાં શ્રીજી મહારાજે જેને બતાવ્યું એ ભક્તોએ વાત કરી, મુક્તાનંદ સ્વામી સાંભળી, દાદા ખાચરને સંભળાવી, આધારાનંદ સ્વામી લખી, એ અત્યારે આપણે બધા સાંભળીએ છીએ. આવી રીતે પહેલું સ્થાન પૂરું થાય. બીજું લિંગ સ્થાન છે, એટલે જે આપણું મૂત્રની ભાગ જગ્યા છે એ જગ્યા આસપાસ લિંગ સ્થાન છે. તેમાં સ્વાધિષ્ઠાન ચક્ર રહ્યું છે, ત્યાં છ પાંખડી કમળ છે, તેનો સુવર્ણના જેવો રંગ છે. છ પાંખડી, સિક્સ લીવ્સ એ કમળને છે, કલર પણ ગોલ્ડન છે. બ આદિ છ અક્ષર તે પાંખડીમાં રહે છે. કમળમાં ચતુર્મુખ બ્રહ્મા રહ્યા છે. તેનું સ્થાન સુખરૂપ કહેવાય છે. બે હાથમાં બે પુસ્તક રાખ્યા છે, ત્રીજા હાથમાં અક્ષમાળા અને ચોથા હાથમાં દંડ કમંડળું ધાર્યા છે. આવી ચાર ભુજાઓથી શોભે છે અને તે પ્રિય લાગે છે. ડાબે ભાગે સાવિત્રી શક્તિ રહી છે. સુખરૂપ હંસનું વાહન સોહામણું લાગે છે. ત્યાં સોળ ઘડી અને ચાલીસ પળ સુધી યોગી ધ્યાન ધરીને દેખે છે, એટલે યોગી ત્યાં રહીને 6000 અજપા જપનો હોમ કરે છે. બહુનામી સહજાનંદ સ્વામી પોતાના ભક્તજન પોતાનો ભક્ત જાણીને તેને આવું દેખાડે છે. બધા ભક્તો વાતો કરે છે, કાલે આવું તું ને, આવું ઐશ્વર્ય, આવો પ્રતાપ. 6000 અજપા, 6000 અજપા જો જોઈ, 6000 અજપા જોઈ, હોમત હે તિહા રહી સોઈ, દેખત સો સહજા નંદ સ્વામી, નિજ દાસ જાની બહુ નામી. પોતાના દાસ જાણી, ભક્ત જાણી, પોતાના શરણે આવ્યા છે એમ શરણાગત જાણી ભગવાન આવું દર્શન કરાવે છે. આ બીજું ચક્ર. ત્રીજું ચક્ર નાભિસ્થાન છે, ત્યાં મણિપુર ચક્ર કહેવાય છે. તેમાં 10 પાંખડી વાળું કમળ ઇન્દ્ર નીલમણીના જેવું પ્રકાશ અને વર્ણ વાળું છે. ઇન્દ્ર નીલમણી જોઈ, સ્કાય બ્લુ. ડ આદિ 10 અક્ષર, ડ ઢ ડ ડ ઢ ટ ઠ વગેરે 10 અક્ષરો છે, તે પાંખડીમાં રહે છે. ઈચ્છિત ફળ આપવા માટે યોગી તેને દેખે છે. તે વિષ્ણુનું સ્થાન છે. મૂર્તિ ઘનશ્યામ છે, તેનું વાહન ગરુડ છે, જેને ડાબે ભાગે શક્તિ રહી છે. તે ચાર ભુજાઓમાં શંખ ચક્ર ગદા અને પદ્મ ધરી રહ્યા છે. ત્યાં યોગી 16 ઘડી અને 40 પળ સુધી રહીને 6000 અજપા જપનો જપ કરે છે. ચોથું સ્થાન હૃદયમાં છે, ત્યાં અનહત ચક્ર છે. 12 પાંખડી વાળું કમળ છે, શંખના સમાન શ્વેત છે. ક આદિ 12 અક્ષર બીજા બધા અક્ષરોનું મૂળ છે. તે 12 પાંખડીઓમાં તેનો ઉચ્ચાર થાય છે. યોગી જ્યારે ત્યાં જાય છે ત્યારે તેને સંભળાય છે. શુદ્ધ સ્ફટિક મણીના જેવી કાંતિ અત્યંત તેજસ્વી છે અને એવા કાંતિવાળા શિવજી ત્યાં રહે છે. તેનું વાહન નંદીશ્વર છે, તેને ડાબે પડખે શક્તિ રહી છે. શિવજી ચતુર્ભુજ છે, ચારે હાથમાં વરદાન પરશુ ધનુષ શૂળ ધરી રહ્યા છે. 3 નેત્રવાળા છે, છતાં પ્યારા લાગે છે. તે ચક્રમાં યોગી 16 ઘડી અને 40 પળ સુધી રહે છે. 6000 અજપા જપનો હોમ કરે છે. 3 ચક્ર પૂરા થયા, 4 ચક્ર પૂરા થયા, હવે 5મું. હૃદયથી આગળ આપણે કંઠમાં. 5મું સ્થાન કંઠ છે. આ સ્વામીની મૂર્તિના તમે દર્શન કરો છો એમાં દેખાય છે કઈ જગ્યાએ છે, કેવો પ્રકાશ છે, કેવું ચક્ર છે. 16 પાંખડી વાળું કમળ છે, સ્ફટિક મણીના જેવું શ્વેત છે. વિચિત્ર રંગયુક્ત હોવાથી સુહામણું લાગે છે. પાંખડીઓમાં અ આ આદિ 16 અક્ષર રહ્યા છે. તે ચક્ર સિદ્ધિઓનું ધામ છે, વિદ્યાથી યુક્ત ઈશ્વરનું અનુપમ સ્થાન છે. તેની 16 શક્તિઓ છે, ઈશ્વર બ્રહ્માંડનું કારણ છે.
તે ચક્રમાં સમજદાર યોગી બે ઘડી 46 પળ અને 40 વિપળ સુધી રહે છે. ત્યાં રહેલો યોગી 1000 અજપા જપનો જપ કરે છે. શ્રીહરિના વચનથી જે મુમુક્ષુ સમાધિ કરીને ગયા હોય તેને આ દેખાય છે. આ સૃષ્ટિ માટે કહેવાય છે ઉત્ક્રાંતિ, ઇવોલ્યુશન. સ્ટેપ બાય સ્ટેપ આ સૃષ્ટિ આગળ જાય છે. એમ યોગી પણ નીચેથી એક ચક્રમાં પ્રવેશ કરી શકે, વધારે સાધના કરે બીજા ચક્ર સુધી, વધારે સાધના કરે ત્રીજા ચક્ર સુધી, વધારે સાધના કરે ચોથા ચક્ર સુધી. આવી રીતે એક પછી એક પાંચમા ચક્ર સુધી એ જાય છે. સો ચક્ર તિનકે બિસે દો ઘટી 46 પલ માન, 40 વિપલ લગ રહત હે જોગે પરમ સુજાન. પહેલી વાર પ્રવેશ થાય ત્યારે આટલો સમય ત્યાં રહી શકે, જવાની વાત તો દૂરની. ચપટીમાં ભગવાન શ્રીહરિ આવા દિવ્ય પ્રદેશો મુમુક્ષુઓને ભક્તોને દેખાડે છે. એ પ્રભુનું ઐશ્વર્ય છે. છઠ્ઠું સ્થાન ભ્રકુટી છે, બંને આંખના મધ્ય ભાગમાં. ત્યાં આજ્ઞા ચક્ર છે. ત્યાં બે પાંખડીવાળું શ્યામ વર્ણનું કમળ છે. પ્રલયકાળના અગ્નિના જેવી તેની કાંતિ છે. તમે ગોપાલંદ સ્વામીની આ મૂર્તિના દર્શન કરશો એમાં દેખાય છે સ્પષ્ટ. ભ્રકુટી પાસે તમે જુઓ, આજે ગુરુજીની કૃપાથી અમે સંતોએ યોગ શિબિરો કરી છે. સંતોની યોગ શિબિર, ધ્યાનની વાત તો બહુ દૂરની વાત છે, સમાધિ તો બિયોન્ડ ધ લિમિટની વાત છે, પણ ટૂંકમાં એક દિવ્ય શક્તિ અંદર પડી છે. બહુ મોટી શક્તિ અંદર પડી છે શરીરની અંદર. મેં કહ્યું શરીરમાં તાકાત છે હાથ પગમાં, એના કરતા આનંદ ઘણી માનસિક શક્તિઓમાં તાકાત છે. એને જાણવા માટે પ્રાણાયામ આ બધું જરૂરી છે. દિવ્ય ઉર્જાઓ અવકાશમાંથી કેવી રીતે ઉતરે. અજયભાઈ, ક્યારેક પ્રાણાયામ કર્યા હોય ને, આપણા ગુરુજી પૂજા કરે ને, તમે જોજો પૂજામાં અચૂક પ્રાણાયામ કરી માનસી પૂજા કરશે. પૂનામાં શિબિર હતી, શિબિરમાં જિજ્ઞેશ ભગત વગેરે બધા ભક્તો હતા. એમણે પ્રશ્ન પૂછ્યો છે કે ગુરુજી માનસી પૂજા કરીએ છીએ, મન સ્થિર નથી થતું, કેવી રીતે સ્થિર થાય. ગુરુજીએ ત્યારે ભલામણ કરેલી, હું 3 વાર પ્રાણાયામ કરું, મારું મન એટલું સ્થિર થાય છે, એટલું સ્થિર થાય છે, એટલું સ્થિર થાય છે કે પછી હું ધારું એટલી વાર એકાગ્ર ચિત્તે કરીને બેસી શકું. પ્રાણાયામનો અર્થ જ છે પ્રાણ, એનો આયામ એટલે એક્સરસાઇઝ. આપણે બોડીની એક્સરસાઇઝ કરીએ છીએ, મસલ્સ બનાવીએ છીએ. એક્સરસાઇઝિંગ ધ વાઇટલ એનર્જી, દિવ્ય શક્તિ, દિવ્ય પાવર. હમણાં અમે ડેટોના બીચ ગયા, દરિયા કિનારે સંતોનો ઉતારો હતો, એટલું દિવ્ય અને સરસ પવિત્ર વાતાવરણ. એક દિવસ બે દિવસ તો મેં બહુ મોડા સૂતા, સવારે વહેલું જગાય નહીં, પૂજા પાઠ હોય, પધરામણી જવાનું હોય, થાળ હોય. એક દિવસ, ત્રીજો દિવસ, છેલ્લો દિવસ હું વહેલો જાગી ગયો. બેડલક જુઓ આપણું બધાનું, કળિયુગ એ 21મી સદી આપણને શું આપ્યું. સવારે વહેલો જાગ્યો, થોડી વાર મેં પ્રાણાયામ કર્યા, આપણું શરીર એટલું સ્ફૂર્તિમાં, આખો દિવસ તમને કંઈક નવું જ ફીલ થાય. આખો દિવસ પ્રાણાયામમાં કેટલી તાકાત, કેટલો પાવર છે. પણ હવે આઈફોનના જમાનામાં, સ્માર્ટફોનના જમાનામાં એ કેમ સમજાય લોકોને. તમે જોયું છે ને, ગુરુજી પૂજામાં બેસે, માનસી પૂજા કરતા પહેલા પ્રાણાયામ કરે. આપણે ત્યાં મંદિરોની રચના, અજયભાઈ આ તો મેં સાંભળ્યું છે, વાંચ્યું છે એટલે કહું, આપણે ત્યાં મંદિરોની રચના નહોતી, એના પહેલા યોગશાસ્ત્ર હતું. જંગલમાં લોકો રહેતા, ઝૂંપડાઓ પણ નહોતા, આંખો બંધ કરીને બેસી જાય. સર્પ સિંહ વગેરે પ્રાણીઓથી પણ એ લોકો નિર્ભય હતા. આકાશમાંથી પડતી ગરમી, વરસાદ, એનાથી પણ એ લોકો નિર્ભય હતા. એના શરીર એટલા બધા યોગ પ્રૂફ હતા, યોગના પ્રતાપે કરીને ઠંડી ગરમીથી બચતા. આ તો મેં હમણાં હિમાલયમાં જોયું, હમણાં જોઈ ગુરુજીની સાથે, ગુરુજી તો મળ્યા યોગીને. બદ્રીનાથથી ઉપર ચરણ પાદુકા 2 કિલોમીટર,
ચરણ પાદુકાથી ઉપર આજે પણ યોગી રહે છે, આજે પણ છે ને ઝૂંપડી નીચેથી દેખાય ધજા, ત્યાં ગુરુજી સંતો ગયા છે ઉપર સુધી. આખું આઈસ કવર છ મહિના હિમાલય જયારે થઈ જાય, મિલિટરીનો બેજ પાછળ છે પણ નીચે આવી જાય, ત્યારે પણ એ યોગી ત્યાં ઝૂંપડામાં રહે છે, બધા જાણે છે. ઇવન ટુડે એટલી કાતિલ ઠંડી, માણસ જીવી જ ન શકે. એને ગુરુજીએ પ્રશ્ન પૂછ્યો છે, ગુરુજી કે કેવી રીતે જીવી શકો? યોગનો પાવર. આ તો ભૌતિક શક્તિની આપણે વાત કરીએ, ઠંડીથી બચવું, ગરમીથી બચવું, યોગનો પાવર આ ભૌતિક આપણે કહીએ છીએ. પણ એના કરતા વિહારીલાલજી મહારાજે અષ્ટાંગ યોગનું વર્ણન કરતા નીલકંઠ વર્ણી જયારે આવ્યા છે, મહારાજ સંતોને અષ્ટયોગ શીખવાડે છે, શ્રીજી મહારાજ પોતે જ નીલકંઠ વર્ણી સંતોને મહિમા કહે છે. શું કહે છે સાંભળો. યમ આદિ કહ્યા સટ અંગ, તેનો પામીને પૂરો પ્રસંગ, એ મન શુદ્ધ તે જોગીનું થાય, મોક્ષ બાધક સંચેત જાય. એનું મન કાચ જેવું નિર્મળ થઈ જાય, ગમે એવા વિપરીત સાનુકૂળ પ્રસંગો, દ્રશ્યો, રૂપ, રસ, શબ્દ, સ્પર્શ, ગંધ સામે આવે, રંચ માત્ર પણ ચલાયમાન થાય નહીં. હરિમૂર્તિ અખંડ સંભારે, પછી તેલ ધારાવત. તેલની ધાર પડતી હોય ને, એમાં ક્યાંય પણ ફૂટફાટ ન હોય. હરિમૂર્તિ અખંડ સંભારે, અંગ જુદા જુદા નહીં ધારે. તમે મૂર્તિમાં ડૂબો, જે હરિભક્તો માનસી પૂજા કરતા એનો અનુભવ હશે. તમે આમ ભગવાનની મૂર્તિ સંભારો, આખી મૂર્તિ ઓછી યાદ આવે, પણ ચરણારવિંદ, મહારાજની પિંડી, મહારાજના સાથળ, મહારાજનો કટિપ્રદેશ, મહારાજનું ઉપડતું વક્ષસ્થળ, બંને ભુજદંડ, કંબુકંઠ, મનોહર મુખારવિંદ, એ નિરખો ને એક એક અંગ, ત્યારે એક બે અંગ તમે ધાર્યા હોય એમ તમને દેખાવા લાગે, આવું જોયું હશે. આખી મૂર્તિ અચળ એક સાથે વારંવાર અખંડિત દેખાવી અઘરી છે, પણ ક્યારે દેખાય? ધ્યાનની ભૂમિકા સુધી પહોંચે ત્યારે. એ ધ્યાન બે રીતે થાય. વચનામૃત પ્રથમનું 25મું મણ આપણે વાંચ્યું, મહારાજ કે એક પ્રાણના નિરોધે કરીને થાય તે, પ્રાણના નિરોધે કરીને ચિત્તનો નિરોધ થાય તે જે યોગી કરે છે, અને બીજી રીત છે ચિત્તના નિરોધે કરીને પ્રાણનો નિરોધ થાય તે જે ભક્તની રીત છે. ભગવાનની મૂર્તિમાં હેત થાય, અતિશય હેત થાય, અતિશય કામીને મનગમતી સ્ત્રીમાં, લોભીને ધનમાં જેમ હેત થાય, એમ ભગવાનની મૂર્તિમાં જ્યારે અપાર હેત થાય ને, ઇમેન્સ લવ થાય ને, ત્યારે એનું મન સ્થિર થઈ જાય. મનની સાથે પ્રાણ અટકી જાય, સ્થિર થઈ જાય, ત્યાં ઉભી રહી જાય પ્રાણ, અને એ પ્રાણ જયારે અટકે ત્યારે ભગવાનની મૂર્તિનું પ્રતિબિંબ, એ મૂર્તિ એવી કેપ્ચર થાય એના હૃદયમાં, મૂર્તિ એવી સ્ટોર થઈ જાય એના માઇન્ડમાં, કે પછી એને વીજળીના ઝબકારાની જેમ તેજોમય એ મૂર્તિના દર્શન આંખ બંધ કરીને થઈ શકે. આપણે ત્યાં મંદિરોની રચના પહેલા યોગશાસ્ત્ર હતું, પછી મંદિરોની રચના શરૂ થઈ. મંદિરોની રચનામાં પણ સૌથી પહેલા શિવાલયો, શિવજીના, મહાદેવજીના મંદિરો શરૂ થયા. એમાં શું હતું? આખો યોગશાસ્ત્ર સમાવાય મંદિરની રચનામાં. કેવી રીતે? પગથિયા હોય, આપણું ટ્રેડિશનલ ટેમ્પલ ઓફ હિન્દુઇઝમ પગથિયા હોય. પગથિયા તમે થોડા ઉપર ચડો એટલે તમે જોશો શિવજીના મંદિરમાં શું હોય? નંદી હોય, હોય ને? પછી આગળ શું હોય? કાચબો હોય, જોયું છે ને? આપણા વડતાલના મંદિરમાં પણ કાચબો છે. તો ઘણા ભક્તો વાતો કરે કે ભીડ થાય ને મૂર્તિના દર્શન ન થાય એટલે કાચબો રાખે, ચડીને દર્શન કરી લેવાના. એટલે કાચબો નથી મંદિરમાં. અલ્પભક્ત તમે ક્યારે વિચાર્યું કાચબો શું કામ મંદિરમાં? આ અષ્ટાંગ યોગનું આખું સિસ્ટમ મંદિરમાં આવી જાય એટલા માટે. દાદરા ઇઝ ધ સિમ્બોલિક ફોર્મ ઓફ યમ એન્ડ નિયમ. મંદિરના પગથિયા ચડવાના છે ને એમ નહીં, યમ અને નિયમના પગથિયા ચડવા પડશે. યમ નિયમની આપણે વાત કરી છે. પગથિયા ચડી લો તમે એટલે અંદર શિવજીના મંદિરમાં નંદી બેઠો હોય, પશુ છે ને એ સ્થિર બેસે, ઉદંડ છે નંદી. તો માણસનું મન કેવું છે? ઉદંડ છે, નંદી કરતા ભૂંડું છે. એ મનને અને તનને પલાઠી વાળીને બેસાડવું પડશે. ધીસ ઇઝ ધ સિમ્બોલિક મેસેજ. એ નંદીથી આગળ પછી શું હોય? કાચબો હોય. એ કાચબો શું છે? યમ, નિયમ, દાદરા, નંદી, આસન,
કાચબો પ્રત્યાહાર યદા સંઘરતે ચાયમ કુર્મોંગાનીવ સર્વસહ ગીતાજી બીજો અધ્યાય 57મો શ્લોક નીલકંઠ વર્ણી 7 વર્ષ દરમિયાન રોજ આ ગીતાજીના સાંખ્યયોગનો પાઠ કરતા એમાં પણ મહારાજના મોસ્ટ ફેવરિટ શ્લોક આ સ્થિત પ્રજ્ઞાનું લક્ષણ 4 શ્લોકમાં કર્યું ચાર શ્લોકમાં યદા સંઘરતે ચાયમ કુર્મોંગાનીવ સર્વસહ કાચબો જેમ પોતાના અંગને સંકોચી શકે એવી રીતે ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેભ્ય ઇન્દ્રિયો એના વિષયોમાંથી ખેંચી શકે ઇન્દ્રિયાણ ઇન્દ્રિયાર્થેભ્ય તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા એની પ્રજ્ઞ એ સ્થિત પ્રજ્ઞ છે સ્થિત પ્રજ્ઞના 4 લક્ષણો ગીતાજીમાં સ્થિત પ્રજ્ઞ એટલે શું જેને જાણ્યું હોય તે આપણી બુદ્ધિ સ્થિત નથી સ્થિર નથી વાત તો સાચી ને આજે સંકલ્પ થાય ભગવાનને ભજવામાં જ સુખ છે પણ કાલે પાછો સંકલ્પ એવો પણ થઈ જાય થોડા પૈસા ભેગા કરી લે આ તો સ્વામી બધી વાતો કરે એમને મંદિરમાં રહેવાનું થઈ જાય આવું ના થઈ જાય ધારણાપરાણાની વાત થાય આપણે ચાલુ કરી દઈએ ધારણાપરાણા પછી તો ના ના ભગવાન એટલું બધું બનાવ્યું છે કા માટે છે ને સ્થિત નથી આપણી પ્રજ્ઞા કાચબો છે એનું પ્રતીક છે હનુમાનજી પવન પુત્ર છે પવન એટલે પ્રાણ વાયુ પ્રાણાયામ છે એનો સિમ્બોલિક મેસેજ છે ગણપતિ છે એ ધ્યાનનું પ્રતીક છે ધ્યાન થાય ત્યારે શું થાય દ્રષ્ટિ સૂક્ષ્મ છે જો એની દૂરનું જોઈ શકે કાન લાંબા છે ધ્યાનની ભૂમિકામાં પ્રવેશેલો યોગી શું કરી શકે દૂરની વાત સાંભળી શકે દૂરની વસ્તુ જોઈ શકે નાક એનું કેટલું લાંબુ પછી શિવ છે શિવ એટલે કલ્યાણ શિવનો સંસ્કૃતમાં અર્થ થાય કલ્યાણ શિવની મૂર્તિ નથી ત્યાં તમે જુઓ શિવજીનું લિંગ પધરાવવામાં આવતું શિવજી એ ધ્યાનનું પ્રતીક છે એટલે તમે ઓલવેજ શિવજીની મૂર્તિ જોશો કેવી દેખાશે ધ્યાનમાં જ દેખાશે 88,000 વર્ષ સુધી શિવજી ધ્યાન કરતા શાસ્ત્રોમાં લખ્યું છે વૈષ્ણવાનામ યથા સંભુહ ભગવાનના જેટલા ભક્તો છે એમાં પ્રથમ નંબરના ભક્ત હોય તો વૈષ્ણવ પરમ વૈષ્ણવ છે શિવજી ભાગવતજીમાં લખ્યું શિવજી એ ધારણા એનો મેસેજ છે કે તમે જે ભગવાનની ધારણા કરો ને ત્યારે ભગવાનમાં ડૂબી જાઓ તમારા રૂપને ભૂલી જાઓ તમારા રૂપને વિસારી દો તમારી જાતને ભૂલી જાઓ અને ત્યાર પછી પોતાની જાતને ઓગાળ્યા પછી એમાંથી સમાધિ પરમાત્માને સાક્ષાત મળ્યાનો આનંદ દિવ્ય અનુભૂતિ આ અષ્ટાંગ યોગની આપણે થોડી ચર્ચા કરી તમે સમજી શકો એટલા માટે 6 ચક્ર આપણે સાંભળ્યા થોડું વાંચી લઈએ હવે તો ખાલી તમે સાંભળી લેશો તો સમજી જશો બહુ જ્ઞાની છો તમે બધા અઘરો વિષય છે આ સત્ચક્રની ગતિ જે ગોપાળાનંદ સ્વામી જેવા મોટા સિદ્ધો એની ગતિ છે આપણે કોઈ પ્રયોગ ના કરતા અંદર જઈને જોવાનો આપણે તો બહારથી આંખની સામે મૂર્તિને જોઈએ તો પણ ઘણું છે પ્રથમનું 25મું વાંચી લેજો પણ શાસ્ત્રમાં લખ્યું છે ગોપાળાનંદ સ્વામી જેવા યોગી રાજોએ અનુભવ્યું છે આપણા ગુરુદેવ જેવા સત્પુરુષોનો પણ આ મત છે સંતો આપણા ખાસ કરીને આપણા ભગત યોગીરાજ ભગત ગુરુજીએ ખાસ એમને યોગશાસ્ત્રનો ભણવા માટે આદેશ કર્યો છે છેલ્લા 3-4-5 વર્ષથી યોગશાસ્ત્રની ખૂબ મહેનત કરીને ભણે છે નોતી નેતી બસ્તી ધોતી આ બધી પ્રક્રિયાઓ એવી સરસ કરે છે શારીરિક ઉર્જા શારીરિક પાવર મેન્ટલ શક્તિ શું છે એના માટે યોગીરાજ ભગત આપણા કંડારી ગુરુકુલના ખૂબ સારી મહેનત કરીને એમાં તૈયાર થઈ રહ્યા છે એક બહુ સારા યોગી બનારસના સિદ્ધ યોગી એમની પાસે આ યોગશાસ્ત્રનો અભ્યાસ કરે છે આ પ્રેક્ટિકલ શાસ્ત્ર છે એકલું સાંભળવાથી નથી આવડી જતું એની સાથે સાથે આસન લગાવવા પડે બેસવું પડે પણ ભગવાન શ્રીહરિએ કૃપા કરી આવી રીતે બધા ભક્તોને દર્શન કરાવ્યા આ 6 સ્થાનનું વર્ણન આપણે સાંભળ્યું હજી એનાથી આગળ છે પાછું આ ષટચક્ર એ તો યોગીની દશા છે પણ યોગી જ્યારે એનાથી આગળ નીકળી જાય ગોપાળાનંદ સ્વામીની જે ભૂમિકા હતી સિદ્ધ યોગી જેને કહેવાય પ
પરમ યોગી જેને કહેવાય, પરમાત્માનો સાક્ષાત્કાર સુધી પહોંચેલા, પછી એ તો અનંત કોટી બ્રહ્માંડોમાં ફરી શકે, સ્વતંત્ર રૂપે ફરી શકે, એને કેવો અનુભવ થાય? ત્યાર પછી તાળવું, તે સ્થાનમાં બ્રહ્મરંધ્ર કહેવાય છે, ત્યાં 1000 પાંખડીનું કમળ છે, તેનું તેજ કરોડ સૂર્યના જેવું છે, ત્યાંના શક્તિ મહાલક્ષ્મી છે, તે મહાવિષ્ણુની સાથે તે ધામમાં રહે છે, વિશ્વકસેન આદિ પાર્ષદો પણ અનંત વિમાનો યુક્ત ત્યાં રહે છે, ત્રિવેણી નદી ત્યાં વહે છે, ત્યાં કોઈ યોગી સ્નાન કરે ત્યાં 2 ઘડી 46 પળ અને 40 વિપળ જેટલું રહીને તેને સમાધિમાં ગયેલો ભક્ત સહજ ભાવે જુએ છે। આ 7મું સ્થાન, હજી આવા ઘણા સ્થાન મહારાજ બતાવે છે। એક બે આપણા સત્સંગની બહુ સરસ એવી લીલાઓ છે, મહારાજના ઐશ્વર્યની કથાઓ છે, આપણો સમય ઘણો ઓવર થઈ ગયો છે, તો આવતીકાલે આ બીજા સ્થાનોની કથા આપણે સાંભળીશું। ટૂંકમાં આપણે આટલા ઊંડા ન ઉતરી શકીએ તો કંઈ નહીં, સવારે પૂજા કરીએ, વાતાવરણ સ્થિર હોય, માનસી પૂજા કરતા હોઈએ ત્યારે એકાગ્ર થઈને મહારાજની મૂર્તિને એવી ધારવા પ્રયત્ન કરીએ, એવી ધારવા પ્રયત્ન કરીએ તો પણ આપણને એક રજ જેટલું અનુભવમાં આવશે કે માનસિક શક્તિ શું છે। ટાઈમ મળે તો પ્રાણાયામ કરો, પણ વહેલા જાગીને જો પ્રાણાયામ કરો તો એની અસર આખી જુદી છે, આખી જુદી છે। તો તમને બધા ભક્તોને મારી વિનંતી કે આપણે મહારાજની મૂર્તિમાં જોડાઈએ, એના માટેનું શાસ્ત્ર એટલે યોગશાસ્ત્ર, આ તો શ્રીજી મહારાજે કૃપા કરી એટલે આ બધું દેખાણું। તમે એમ ન માનતા કે આપણને કૃપા કેમ ના કરી, આપણા ઉપર કૃપા કરી તો આપણને કેટલું બધું મળી ગયું, જુઓ, આ દૂરદર્શન મળી ગયું, દૂરશ્રવણ મળી ગયું, તમે 1000 કિલોમીટર દૂર બેઠા બેઠા કથા સાંભળી શકો છો, દૂરશ્રવણ છે। મહારાજની કૃપા આપણા બધા ઉપર સરખી છે, હવે કૃપાની પાત્રતા, લાયકાત, પચાવવાની શક્તિ આપણને વધારે મળે એ જ મહેનત કરવાની છે। તો મહારાજની મૂર્તિમાં જોડાઈએ, ભગવાનની કૃપાથી જ બધું સિદ્ધ થાય છે, એ આનો સાર છે। આ સત્ચક્રની આગળની કથા આવતીકાલે સાંભળીશું। બોલો ઘનશ્યામ મહારાજની જય।